ઉતાર એટલો ગાડી તૂટી ગઈ. હા જો રાઈજીબાગમાં ગાડીઓ જાય તણાય. કીધું પહેલા મેં પહેલા કીધું આ લોકોને કોઈ ઊંઘ નહીં આવતી હોય હારાઓને. અમે બે જ વાત. હા પેલા એ આમ જો તમે હા આપણે સારું ગયો સમજાય ગટર પાડ્યું. બધું બંધ અહીંયા બધું બંધ કરી દીધું મેં તો મંદિર માં આમાં તો એટલું ન ઉતરે ના ગઈ ગાડી જાય છે પાછું.